સ્વાગત ના ધણી મારી વિજોડી નગરી નો ધણી બાપ પત્ની રાજ જામી દેતી તારે કે એ વખતે જીભડાની કોઈ એટલી બધી ધરાઈ ગઈ સાંજનો લાવે ને સવારનો ખાય વિશ્રામ દાદા વિચાર કરે કે હે મારી મારી ગોહલ કુળની દેવી અત્યારે દેવી તો કદાચ એને ખબર નથી એના સ્વાગતની ધરતીની નગરીની માલપા જીભડાના વાળા આવ્યા છે મારે વિશ્રામ દાદા વિચાર કરે કદી કસે મારા તળાવનો નારવો મારી દેવી મારા તળાવનો નારવો મારી ચાલો પ્રગટ પીરાણું સ્વાગતની ધરતીમાં અત્યારે તો કોઈ ખંડ બાકી નથી કોઈ ગામ બાકી નથી કોઈ સીમાડો બાકી નથી જ્યાં રખા દાદાને બોલાવો ના રખા દાદા બે દુઃખ પડે તો રખા દાદાને યાદ કરે આ મારી સકલી સભા બેઠી મારી નાક એમાં બધા સુખિયા નહીં હોય બધા દુખિયા નહીં હોય પલનો વિહામો મર પલ મર પવન તન મારું મર તેજ ના તન મનાવું એ મધરી રાત જામી ને મધરી રાતે મારો બાપ રખો પ્રગટ પીરાણું થઈ ગયું હાથમાં લાકડી લઈ અરે વચરામ ભાઈ પુતા છો જાણો છો કાંઈથી આ જગ્યા મૂકી દેજો બાપ કોઈ ધણી નહીં ઉજી જો અને વચરામ દાદા એ ક્યાંથી વિચાર કર્યો તો દાદા આવ્યા હતા મને જગ્યા મૂકવાનું કીધું તો કયા મલકમાં જાઉં બાપ મારો બાપ રખો એને સુખ દુઃખ ની બધી ખબર છે આમાં કોણ દુખિયા આવ્યા છે કોણ સુખિયા આવ્યા આમાં કોણ નિયાવટી છે એ મારા બાપ રખાને ખબર છે મારી ના કોની કને ગરીબી છે મારા બાપ રખાને ખબર છે દાદા મારી કાળી બેન ના જાણી પલા પલની રોનું મરતે ગંગાના રખાને રાખે હયામાં મારી નાચ એના માથે દુઃખની વેળા આવવા દઉં તો મને સોગઠના ખાને તાજમ કોણ લે મારી નાચ મારી નાચ સીમાડો છાડી ગયા મૂકીને હાલી નીકળ્યા નાના બસડા આજનું હોય તો હોવાનું ન હોય અને કદાચ ખાઈ ગયા છીએ આપણે આપણા વડવા માથે ખનખન વેળા પડી છે દેવીઓ હાટું છે દાદા હાટું છે વ્યવહાર હાટું છે આ એના વ્યવહારનું ખાવી છે એના વ્યવહારનું બોલવી છે એની ગરીબીનું હાલવી છે બાપ
વસરાની હા બોલો મારી નાચ મારા રખાના કાયદા બોલો મારા રખાની કને કાયદા માંડો મારી નાચ અરે તમારા જણ બસડાને ભૂખ્યા આવવા દો દુખ્યા આવવા દો અરે ભાઈ મોટું નબળું પ્રભાવ પણ આવવા દો તો મને સ્વાગત ના રખાને તાજમ નો લેશો મારી નાચ વસરાની અનૈયા પોયા મુમલો મારા બાપ રકો ખમા ખમા મરના તના દાદી ખમા અરે દત્તીના ચાર છેડાની કે મારા સ્વાગતના રખાનું નામ પડે મારો સિક્કો પડે જગતના સિક્કા તો ખોટા પડે પણ મારા સ્વાગતના રખાના સિક્કા ખોટા પડવા દઉં ને તો મને સ્વાગતના રખાના તાજમ નો લેશો મળી ના સ્વાગતની ધરતીમાં મૂક્યો અને મારા દાદા વશરામીની વસ્તીને માથે જરા ખનખન વેલા હતી દુઃખનો ધણી બની ગયો બાપ બીજો પરસો આવ્યો નારીની જગ્યા બીજો પરસો આવ્યો નારીની જગ્યા મારા બાપ બીજલાની વસ્તીમાં મારા દાદા નાના પરસો આવ્યો મારા બાપ ખાય મારી નાચ બોલો મારી નાચ મુંબઈ નગરી માં ઉભો રહ્યો મારો ચોગટ નો ધણી મારો નારી નો ધણી મારી નાચ ફકતની ધરતીમાંથી નારીની જગ્યામાં જાય નાનું દાદા કારણ જેને ખાવાનો હોય પીવાનો હોય અને આમરું નો એને જવાનું હોય એ બધી એને ખબર છે મારા બોલતા રાજા મારા બોલતા દુઆ એ મારા વિહાર દાદા તારી વગરની મારી નાચની હાર હતી ન જાય મારી નાચની ભૂખ નહીં જાય મારા બાપ મારી નાચની હાર હતી ન જાય મારા બાપ તારી મારી નાચના
કાળી નાથ મારી કાળી નાથ હું તમને એક ગરીબાઈનું ગાઉં છું, ગરીબાઈની વાતો કરું છું મારા બાપ રખા. મારી નાચના બધાના ભૂખ્યા તડફડતા હોય એની માથે ભૂખ નો આવવા દે. ધરતીના ચાર શેરોને મારી નાચ તેને બોલાવે, દુઃખમાં બોલાવે, સુખમાં બોલાવે. ના મારા બાપ રખા તેનું બોલે છે મારા પવન, મારા તેજના ગોળા, ધરતીના ધણી નાથના બસલા તને યાદ કરે મારા બાપા રખા મારી કાળી નાથ મારા બાપા રખા પાંચસો હિસાબ જો આપણને તો મને રખા રખાની તાજો બોલે છો નાચના દુખડા ભાગે મારી નાચના દુખડા ભાગે મારો બાપ રખો મૂકવા ન દઉં ને તો મને રખા રખાવી દેવી ને તાજમ નો લેશો બની ના લેશો એટલે ભાઈ તમારી ગાડીનો કાચ ફોડી નાખ્યો છે એટલે તમારો હાંધો કરવો હોય તો જાઓ તમારી ગાડી સાઈડમાં લઈ લો. બ્લેક કલરની ગાડી છે ક્રેટા 9626 નામની ગાડી છે. જેની હોય કાઢી લો ને મહેરબાની કરીને પગે લાગ્યું છે. ક્રેટા નામની ગાડી છે છેલ્લે છે. જેની હોય કાઢી લો ને પછી લગાડી દેજો ને આગળ પાછી. હાલો આજ સોગટના સેવક ભાઈ આવ્યા છે. હા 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 તમે આજ વાપરી નાખો જે વાપરવાનું હોય. આજ મારા બાપ સોગટના રખાનું હા રતનબેન વિરજીભાઈ 100 રૂપિયા દઈને રખા દાદાને જીલણિયું. હા કઢાઈ ગઈ ગાડી ભાઈ. ગોહિલકુલ ના સોગટની ધરતીમાંથી સેવાવાળા ભાઈ આવ્યા છે. એની માટે જીલણી થાય છે. આ છોકરાને એક લઈ લો ઘડી, એમને ઘડી મોજ કરી લેવા દો, પછી આપણે મોજ કરવાનો છે બધા.